हेलो स्टूडेंट्स, आई एम ठाकुर भक्ति फ्रॉम सारस्वती इंटरनेशनल एकेडमी। फ्रेंड्स, टुडे वी आर गोइंग टू लर्न इन स्टैंडर्ड 12 सब्जेक्ट इंग्लिश। टुडेज आवर टॉपिक इज ग्रीन चार्ट। मित्रों, पार्ट वन ने अंदर आपणे यूनिट 10 ग्रीन चार्टर नु स्टार्टिंग करी हतुं, बराबर। एमां आपणे लास्ट में सच व्हीकल्स शुड बी गिवन गवर्नमेंट सब्सिडी ऑल्सो बिकॉज द कार्बन फूटप्रिंट इज नेजलेबल, बराबर। तो अहीं सुधी आपणे पार्ट वन नी अंदर जोयुं हतुं। हवे आपणे नेक्स्ट जोईशुं 8। वी शुड रीओरियंट चेन्ज द फोकस ऑफ अवर इलेक्ट्रिसिटी कंजप्शन हेबिट्स बोथ एट होम एंड एट द ऑफिस। हवे आगळ आपणे पर्यावरणना रक्षण माटे शुं करवुं जोईए तेनी वात छे। तो वी शुड रीओरियंट એટલે કે આપણે ચેન્જ ધ ફોકસ ઓફ મીન્સ અવર ઇલેક્ટ્રિકસિટી કન્ઝપ્શન હેબિટ, આપણી બધાની જે હેબિટ છે ઇલેક્ટ્રિકનો યુઝ કરવાની, બરાબર, એનો વપરાશ કરવાની, ઘરમાં હોય કે આપણે ઓફિસમાં હોઈએ, પરંતુ એને આપણે યોગ્ય રીતે યુઝ કરવાનું છે। ફોર ઇન્સ્ટન્સ, વી શુડ સ્વિચ ઓફ ફેન कूलर और एसी वेन एवर नॉट रिक्वायर्ड और नॉट इन यूज। ज्यारे पण आज फेन कूलर के एसी होय तेनी आपणे जरूर न होय के आपणे एनो यूज करता नहीं होय त्यारे एनी तरत ज ऑफ करी देवानुं छे। जनरली पीपल आर केरलेस एट ऑफिसिस। मोटे भागे आपणे जोईए तो ऑफिसनी अंदर आ बाबते केरलेस जोवा मळे छे। लाइट्स केन बी सीन ऑन इवेंट एट અનવોરેન્ટેડ પ્લેસીસ ઓફ ઓર આવર્સ। હવે કેટલા કલાકો સુધી બિનજરૂરી રીતે પણ લાઇટો બધી ચાલતી હોય છે, જરૂરિયાત ના હોય છતાં ચાલુ હોય છે। હાઉસીસ એન્ડ ઓફિસીસ શુડ બી કન્સ્ટ્રક્ટેડ ટુ રિસીવ નેચરલ સનલાઇટ ઓફિટિંગ મીન્સ અવોઇડિંગ યુઝ ઓફ લેમ્પ્સ ઇન ધ ડે ટાઈમ। હવે જ્યારે પણ ઓફિસનું કે હાઉસીસનું બાંધકામ કરવામાં આવે તો તેની એ રચના પહેલેથી જ એ રીતે કરવી જોઈએ કે સીધી સનલાઇટ, નેચરલ જે સનલાઇટ છે, સૂર્યનો પ્રકાશ તે મળે, અને દિવસ દરમિયાન લેમ્પનો આપણે યુઝ કરવો ના પડે તેવી રીતે બાંધકામ કરવું જોઈએ। આગળ જોઈએ 9. રિડ્યુસ નંબર ઓફ કિલોમીટર્સ બાય વોકિંગ સાયકલિંગ કાર પુલિંગ એન્ડ યુઝિંગ પબ્લિક ટ્રાન્સપોર્ટ। હવે જો શક્ય હોય તો ચાલીને સાયકલ પર અથવા કારમાં અથવા તો જે પબ્લિક ટ્રાન્સપોર્ટ વાહન વ્યવહાર જે વ્યવસ્થા છે તેનો યુઝ કરવો જોઈએ। આગળ 10. યુઝ ઓફ બાયસિકલ શુડ બી મેડ પોપ્યુલર। વી શુડ ઓબ્ઝર્વ સાયકલ ડે વન્સ ઇન અ મંથ એન્ડ ઓન ધેટ ડે સાયકલ રાઇડિંગ અલોન શુડ બી અલાઉડ બેર ઇન ઇમરજન્સીઝ। હવે આગળ શું કહેવામાં આવ્યું છે, યુઝ ઓફ બાયસિકલ શુડ બી મેડ પોપ્યુલર। સાયકલનો ઉપયોગ કરવો, બરાબર, એને પ્રખ્યાત કરવું જોઈએ, પોપ્યુલર કરવું જોઈએ, લોકોમાં એ વિશે જાગૃતિ લાવવી જોઈએ। વી શુડ ઓબ્ઝર્વ સાયકલ ડે વન્સ ઇન અ મંથ, કે મહિનાની અંદર એક દિવસ તો સાયકલ ડે હોવો જ જોઈએ। એન્ડ ઓન ધેટ ડે સાયકલ રાઇડિંગ અલોન શુડ બી અલાઉડ, અને એ દિવસે ફક્ત સાયકલ પર જ બધા જાય તે અલાઉડ હોવું જોઈએ, બરાબર। બેરિંગ ઇમરજન્સીસ, કોઈ ઇમરજન્સી હોય તે સિવાય બધા જ સાયકલ પર આવે એવો આગ્રહ હોવો જોઈએ। પીપલ યુઝ ટુ ગો ફોર ધેર ડેલી કોર્સ ઓન સાયકલ ઇન ઓલ્ડ ટાઈમ્સ। આપણે પહેલાંના જમાનાની વાત કરીએ તો પહેલાંના લોકો એ સાયકલ પર જ જતા હતા। વાય કાન્ટ વી ડુ ધ સેમ ટુડે, કે આજે આપણે કેમ ના એ કરી શકીએ। ઇન રિક્રિએશનલ ટ્રીપ્સ વી કેન ઓપ્ટ ફોર બાયસિકલ ઇન્સ્ટેડ ઓફ કાર ઓર મોટર બાઇક। ઇન રિક્રિએશનલ ટ્રીપ્સ, જો મનોરંજનના સાધન તરીકે વી કેન ઓપ્ટ ફોર બાયસિકલ ઇન્સ્ટેડ ઓફ કાર ઓર મોટર બાઇક। આપણે મનોરંજનના સાધન તરીકે કાર અથવા તો મોટર બાઇકનો યુઝ કરવા કરતાં સાયકલને પસંદગી આપવી જોઈએ। ઓકે ફ્રેન્ડ્સ, 9. બાય
ઇન્ટેલિજન્ટલી મીન્સ વિવેકપૂર્ણ રીતે આપણે ખરીદારી કરવાની છે, ખરીદવાનું છે. વન બોટલ ઓફ 1.5 લિટર રિક્વાયર્સ લેસ એનર્જી એન્ડ પ્રોડ્યુસિસ લેસ વેસ્ટ ધેન 3 બોટલ્સ ઓફ 0.5 લિટર ઇચ. હવે 3 બોટલ હોય જે 0.5 લિટરની છે, બરાબર, તો એના કરતાં 1.5 લિટર ઇંચની જે બોટલ છે એનો યુઝ કરવાનો છે. એમાં ઓછી એનર્જી અને પ્રોડ્યુસિસ લેસ વેસ્ટ, બરાબર, એમાં ઓછો વેસ્ટ જાય છે અને ઓછી એનર્જી યુઝ થાય છે. બાય રિસાયકલ્ડ પેપર પ્રોડક્ટ્સ, રિસાયકલિંગ થાય તેવા પેપરનો ખરીદવાના છે. ઇટ ટેક્સ 70% to 90% લેસ એનર્જી અને તે 70-90% જેટલી ઓછી એનર્જી વાપરે છે. 12 ફોરેસ્ટ શુડ બી પ્રોટેક્ટેડ એન્ડ કન્ઝર્વડ બાય વન એન્ડ ઓલ. જે આપણા ફોરેસ્ટ છે, જંગલો, તે બધા દ્વારા, બધા જ તેનું રક્ષણ કરે તે જરૂરી છે. ફોરેસ્ટ સ્ટોર હ્યુઝ ક્વોન્ટિટી ઓફ કાર્બન એન્ડ શો પ્લે અ ક્રિટિકલ રોલ ઇન કાર્બન કંટ્રોલ. ફોરેસ્ટ સ્ટોર હ્યુજ ક્વોન્ટિટી ઓફ કાર્બન. આ ફોરેસ્ટ જંગલો જે છે એ મોટા પ્રમાણમાં કાર્બનની ક્વોન્ટિટી એ સ્ટોર કરી શકે છે અને સો પ્લે અ ક્રિટિકલ રોલ ઇન કાર્બન કંટ્રોલ, અને કાર્બનને કંટ્રોલ કરવામાં એ ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. નાવ 13 બેરન સ્ટ્રેચિસ મીન્સ વેરાન જે ભૂમિના ખંડો છે તેવા તેવા વિસ્તારો. બેરન સ્ટ્રેચિસ ઓફ લેન્ડ શુડ બી કલ્ટિવેટેડ એન્ડ કલ્ટિવેશન ઓફ બાયોફ્યુલ ક્રોપ્સ શુડ બી એન્કરેજ. હવે કેટલાક વેરાન ભૂમિખંડો જે છે તેવી જમીનોને ખેડવાની છે અને ત્યાં કલ્ટિવેશન ઓફ બાયોફ્યુલ ક્રોપ્સ એટલે કે જૈવિક ઈંધણના જૈવિક ઈંધણના ક્રોપ્સ, અનાજ એને ઉગાડવાના છે, એને પ્રોત્સાહન, એ માટે પ્રોત્સાહન આપવાનું છે. ઇથોનોલ એન્ડ જેટ્રોફા આર પ્રોમિસિંગ બાયો ફ્યુલ્સ. આ જે ઇથેનોલ છે અને જેટ્રોફા એ બંને પ્રોમાઇઝિંગ બાયોફ્યુલ્સ એટલે કે જૈવિક ઈંધણો માટે એક આશાસ્પદ છે. બાયોડિગ્રેડેબલ પ્લાસ્ટિક્સ સર્ટેનલી હેવ અ પ્રોનાઉન્સ ઇકોલોજિકલ એજ ઓવર કન્વેન્શનલ પ્લાસ્ટિક્સ. બાયોડિગ્રેડેબલ એટલે કે જે જૈવિક ઈંધણો જે છે તે પ્લાસ્ટિક્સ સર્ટેનલી હેવ અ પ્રોનાઉન્સ ઇકોલોજિકલ એજ ઓવર કન્વેન્શનલ પ્લાસ્ટિક એટલે કે રૂઢિગત પ્લાસ્ટિકના બદલે ઇકોલોજિકલ જે છે એને મહત્ત્વ આપવું જોઈએ, એનો યુઝ કરવો જોઈએ. બાયોપ્લાસ્ટિક્સ આર ડિરાઇવડ ફ્રોમ રિન્યુએબલ બાયોમાસ સોર્સિસ. નાઉ 15 હાઉસહોલ્ડ વેસ્ટ શુડ બી કમ્પોઝેડ સેપરેટલી. ઘરમાં જે ભીનો અને સૂકો કચરો છે તેને અલગ તારવવો જોઈએ. પોટ્સ મેડ ફોર રિસીવિંગ સચ વેસ્ટ કુડ બી પરચેસ્ડ ફ્રોમ ધ માર્કેટ એન્ડ ધ અધર મટીરિયલ રિક્વાયર્ડ. સોડસ્ટ મીન્સ લાકડાનો વેર, ડ્રાય લીવ સૂકા પાંદડા. શ્રેડેડ પેપર મીન્સ જે તૂટેલા કાગળો છે, ફાટેલા કાગળો છે તેવા. આ ચીપ એન્ડ ઇકો ફ્રેન્ડલી એ કેવા છે, સસ્તા અને પર્યાવરણને સુસંગત હોય તેવા છે, બરાબર, તો તેનો યુઝ કરવો જોઈએ. કમ્પોઝિટિંગ કુડ બી ડન બોથ ફોર ઇન્ડિવિજ્યુઅલ હાઉસીસ એન્ડ કોમ્યુનિટી ડ્વેલિંગ્સ. આ જે ખાતર કમ્પોઝિટ, બરાબર, એટલે કે ખાતર બનાવવાની પ્રક્રિયા જે છે એ દરેકના ઘરમાં અને જ્યાં કોમ્યુનિટી ડ્વેલિંગ્સ જે છે, બરાબર, બધા વસવાટો કરે છે તેવી જગ્યાએ એ થવું જોઈએ. ધીસ વે વી કેન પ્રોડ્યુસ અ લોટ યુઝફુલ મેનર બિસાઇડ્સ એચિવિંગ ક્લીનીનેસ. આપણે આમ કરવાથી
વી કેન પ્રોડ્યુસ અ લોટ યુઝફુલ મેનર. આપણે ઘણું બધું ખાતર ઉત્પાદન કરી શકીશું ખાતરનું, કે જે આપણને યુઝફુલ રહેશે. બિસાઇડ ઉપરાંત એચિવિંગ ક્લીનીનેસ, આ ઉપરાંત આપણે ચોકસાઈ પણ પ્રાપ્ત કરીશું. નવ શિક્ષણ, ચૂઝ પ્રોડક્ટ્સ વિથ લિટલ પેકેજીસ બાય રાઇફલ્સ વેન યુ કેન. ચૂઝ પ્રોડક્ટ્સ વિથ લિટલ પેકેજીસ, બરાબર. તમારે નાના પેકેટમાં આવી જતું હોય તે જ તેવું પેકેજ તમારે ચૂઝ કરવાનું છે. સ્ટાર્ટ ફોલોઈંગ ધ પ્રેક્ટિસ ઓફ રૂફ ટોપ રેઇન વોટર હાર્વેસ્ટિંગ. જે રૂફ પરથી વોટર જે પડે છે તેને ભેગું કરવા માટે, તેનો સંચય કરવા માટે ની પ્રક્રિયાને ફોલો કરવાની છે. નાવ એટી જ્યુડિશિયસ એન્ડ કેલિબરેટેડ યુઝ ઓફ વોટર ઇઝ ધ નીડ ઓફ ધ આવર. વિવેકપૂર્ણ અને પ્રમાણસર પાણીનો ઉપયોગ કરવો એની આજે ખૂબ જ જરૂર છે. એવરી એક્શન પર્ટેનિંગ ટુ વોટર કન્ઝપ્શન શુડ બી વેલ કેલિબરેટેડ. મીન્સ પ્રમાણસર રીતે પાણીનો ઉપયોગ કરવો જોઈએ. એઝ વી નો વોટર ઇઝ અ સ્કેસ એન્ડ પ્રિશિયસ કોમોડિટી. પાણી જે છે એ આપણે જાણીએ છીએ કે કેવું છે, કે અપૂરતું છે. પાણીની અછત આપણને જોવા મળે છે ઘણા વિસ્તારોમાં, બરાબર. અને એ કેવું છે, પાણી એ ખૂબ જ પ્રિશિયસ કોમોડિટી, ખૂબ જ કિંમતી વસ્તુ છે. સ્કાર્સિટી ઇઝ ગોઈંગ ટુ બી ફેલ્ટ મોર પ્રોનાઉન્સ્ડલી ઇન કમિંગ ડિકેડ્સ. આવનારા સમયમાં આ પાણીની એક ગંભીર સમસ્યા ઊભી થવાની છે. સમ ઓફ ધ સિમ્પલ વેઝ કુડ બી ઇમ્બાઇબ્ડ એન્ડ મેડ પાર્ટ ઓફ અ સિમ્પલ ડ્રીલ ટુ રેગ્યુલેટ ઓર લાઈફ. તેથી કેટલાક આપણે સરળ રસ્તાઓ અપનાવવાના છે આપણી લાઈફની અંદર. લાઈક ફોર એક્ઝામ્પલ, યુઝ અ મગ વાઇલ સેવિંગ ઇન્સ્ટેડ ઓફ અલાઉઇંગ ધ વોટર ટેપ ટુ ગસ ઓન. હવે તમે જ્યારે સેવિંગ કરતા હોય, બરાબર, તો ત્યારે તમારે નળ ચાલુ રાખવાનો નથી, પરંતુ મગનો યુઝ કરવાનો રહેશે. અકમ્પ્યુલેટ વોશેબલ ક્લોથિસ ઓવર ધ વીક એન્ડ ડિપ્લોય વોશિંગ મશીન ઓનલી વન ઓર ટ્વાઇઝ અ વીક. હવે તમારે કપડાંને ભેગા કરવાના છે અને દિવસમાં એક કે બે, સોરી, અઠવાડિયામાં એક કે બે વાર જ વોશિંગ મશીનનો યુઝ કરવાનો. યુઝ વેટ કોટન ઓર સ્પોન્જ સ્વીપ ઇન્સ્ટેડ ઓફ વોશિંગ ફ્લોર્સ ક્વાઇટ ઓફન. યુઝ વેટ કોટન, ભીનું કોટનનું કપડું, બરાબર, એનો તમારે ફ્લોરને ક્લીન કરવા માટે યુઝ કરવાનો. અવોઇડ એક્સેસિવ યુઝ ઓફ શેમ્પૂઝ એન્ડ સોપ્સ. શેમ્પૂનો આપણે જે વધારે પડતો ઉપયોગ કરીએ છીએ તે ટાળવો જોઈએ. રીયુટિલાઇઝ વોટર યુઝ ફોર બાથિંગ. હવે તમે જે આનો જે બાથ કરો છો ત્યારનું જે પાણી હોય તેને ભેગું કરવાનું અને પછી એનો ફરીથી ઉપયોગ કરવાનો. કઈ રીતે? આફ્ટર એડિંગ અ ફ્યુ ડ્રોપ્સ ઓફ એન્ટીસેપ્ટિક. એની અંદર તમે જે નાહ્યા છો તે પાણીને ભેગું કરીને અંદર એન્ટીસેપ્ટિકના ડ્રોપ્સ ટીપા નાખવાના છે ફોર વોશિંગ ક્લોથ્સ, અને પછી એને ક્લોથ્સ કપડાં ધોવા માટે ઉપયોગ કરવાનો. ઇન ફ્યુચર ધેર ઇઝ અ ગોઈંગ ટુ બી એન એક્યુટ શોર્ટેજ ઓફ ધ સેમ. ઇન ફ્યુચર ધેર ઇઝ ગોઈંગ ટુ બી એન એક્યુટ શોર્ટેજ ઓફ ધ સેમ. ભવિષ્યમાં આ પાણીની એ સમસ્યા ભયંકર બનવાની છે. વી શુડ લર્ન ટુ યુઝ ઇટ જ્યુડિશિયલી રાઇટ નાવ સો ડેટ વી માઇટ અડેપ્ટ અવર સેલ્સ ટુ ઇવેન સ્ટીફર વોટર સ્કેસિટીઝ વેન ક્રંચ ટાઈમ કમ્સ. જો આજથી આપણે એનો વિવેકપૂર્ણ ઉપયોગ કરીશું, બરાબર, અને આપણે લાઈફસ્ટાઈલ થોડી ચેન્જ કરીશું તો આ વિકટ પરિસ્થિતિને આપણે પહોંચી વળીશું. 19. Imbibe three more hours with respect to environment. Environmentને રિસ્પેક્ટ કરવા માટે 3 R ને ઇમ્બાઇબ કરવાના છે, તમારે જાણવાના છે. રિપેર, રિક્લેમ એન્ડ રિસ્ટોર. ઇન એડિશન ટુ ધ 3 કન્વેન્શનલ વન્સ, રિસાયકલ, રિડ્યુઝ અને રિયુઝ. આ 3 તો છે, બરાબર, પણ એની સાથે આ બીજા 3 R's આપણે યાદ ધ્યાનમાં રાખવાનું છે. રિપેર, રિક્લેમ અને રિસ્ટોર. ઓકે, વી ઇઝીલી થ્રુ અવે ઓલ્ડ ઇલેક્ટ્રોનિક વોચીસ એન્ડ ટોઈસ એટસેટ્રા. આપણે
ઇલેક્ટ્રોનિક વોચીસ અને ટોય જે છે એને આપણે નાખી દેતા હોઈએ છીએ, બરાબર? તો વી શુડ રિપેર એન્ડ યુઝ ધેમ. આપણે એને ફરી પાછા રિપેર કરવા જોઈએ અને એનો ઉપયોગ કરવો જોઈએ. ઇફ એન ઓલ્ડ બાયસિકલ લેઝ અનયુઝ, જ્યારે ઓલ્ડ બાયસિકલ એ યુઝ કરવા જેવી રહીને, બરાબર, ઇન્સ્ટેડ ઓફ બાઇંગ ન્યૂ વન, મીન્સ આપણે નવી બાયસિકલ ખરીદવા કરતાં જૂની જે બાયસિકલ છે એને જ સુધારીને ચલાવવી જોઈએ. ધ ઓલ્ડ વન શુડ બી ક્લીન્ડ, ઓઇલ્ડ, સર્વિસ એન્ડ રિસ્ટોર્ડ, બરાબર. ધીસ સિક્સ આર્સ શુડ બી ધ બેઝ વર્ડ્સ ફોર ધ કમિંગ ડિકેડ્સ અન્ટિલ વી રિસ્ટોર ગ્લોબલ એન્વાયરમેન્ટ બેક ઓન ઇટ્સ ઓરિજિનલ ટ્રેક. આ ત્રણ છ જે આર્ટ છે, કયા છે? રિપેર, રિક્લેમ, રિસ્ટોર, રિસાયકલ, રિડ્યુસ એન્ડ રિયુઝ. આ જે છ આર જે છે, બરાબર, એ આપણા જીવનમાં કે આવનારા સમયમાં એક સૂત્રો તરીકે એનો ઉપયોગ થશે અને તો જ એન્વાયરમેન્ટ એ પાછું એક ઓરિજિનલ ટ્રેક જેનો છે, એટલે કે પહેલાંના સમયમાં જે સારું હતું તેવું થઈ શકશે. ઓકે ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણું યુનિટ 10 કમ્પ્લીટ થાય છે અને આપણી ટેક્સ્ટ બુકના જે 1-10 યુનિટ છે એ અહીંયા કમ્પ્લીટ થયા. ઓકે ફ્રેન્ડ્સ, થેન્ક યુ.